नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे धोरण पांच विषय पर्यावरण आसपास पाठ तेर पहाड़ी रहेठाण विषय अभ्यास करीशुं। गया वीडियोनी अंदर आपणे पाठनी शुरुआत करी हती, जेमां एक मुसाफरनी वात गौरव जानी बराबर जे मुंबई थी कश्मीर सुधीनी मुसाफरी करे छे एनी यात्रा विषे आपणे शीखता हता, जेमां सौप्रथम तो ए मुंबई थी निकळे छे अने पोतानी साथे मोटरसाइकल उपर कई कई सामग्रीओ लई जाय छे एना विषे वात करी हती। त्यार पछी दुनियाना सौथी ऊंचाई वाळा रहेठाण पासे पहोंचे छे बराबर, एना विषे वात करी हती। त्यारबाद ठंडा रण में जाए छे एना विषे शीखी गया हता। हवे आजे आपणे जोईशुं विश्व विख्यात पश्मीना शाल विषे बराबर। तो विश्व विख्यात पश्मीना शाल विषे आज आपणे जोवाना छे। एवुं मनाय छे के पश्मीना शाल छ स्वेटर जेटली गर्मी पूरी पाड़े छे। अहीं तमने पश्मीना शाल आकृति में आपेली छे बराबर। तो आज शाल छे ए केटला छ स्वेटर जेटली गर्मी पूरी पाड़तू होय छे। ते खूबज पातळी परंतु गरम होय छे बराबर। आनी रचना केवी छे तो के एक तो एकदम खूबज पातळी होय परंतु खूबज गर्मी पूरी पाड़े छे। जे बकरा माथी एकदम सुवाड़ू पश्मीना ऊन भेगू करवामां आवे छे तेमाथी एने तैयार करवामां आवे छे। ते खूबज ऊंचे 5000 मीटर पर जोवा मळे छे। ने आ सुवाड़ू ऊनवाड़ा बकरा आपने क्या जोवा मळशे तो के 5000 मीटर ऊंचाई पर पहाड़ी विस्तारों में जे बकराओ छे घेटा बकरा एनी पासे थी आ सुवाड़ू पश्मीना ऊन मळे अने एमांथी आ शाल पश्मीना शाल तैयार करवामां आवती होय छे। आवी जग्या उपर जोईए तो शियाळामां अहीं तापमान केटलुं थई जाय छे 0 सेल्सियस थी -40 सेल्सियस करता पण नीचू रहे छे। जो मित्रों 5000 मीटर एटले के 5000 मीटर एटले के 5 किलोमीटर नी ऊंचाई पर जे पहाड़ी विस्तार छे एवी जग्या उपर शियाळामां अहीं तापमान केवुं थई जाय छे 0 सेल्सियस थी 40 सेल्सियस करता पण नीचू जतुं रहे। बकरीना शरीर पर गरम वाड़नू थर होय छे जे तेने खूबज ठंडी सामे रक्षण आपे छे। अने बकरीना शरीर पर जे आ वाड़नू थर आवेलू होय छे ते केवुं होय छे गरम होय अने एना कारणे ए गरम वाड़नू स्तर बकरीओने ठंडी सामे शियाळामां शुं करे छे रक्षण आपे छे। बकरीओ उनाळामां तेमना थोड़ा वारने खेरवी नाखे छे बराबर। अने आ बकरीओ शुं करे छे उनाळानी अंदर पोताना शरीर उपरथी थोड़ा वारने खेरवी एटले के खंखेरी नाखे छे। आ वाळ एटला बारीक होय छे के तेवा 6 वाळ भेगा करता तमारो 1 वाळ थाय बराबर। अने आ बकरीओना जे वाळ खेरवी नाखे छे ए वाळ एकदम बारीक एटले के एकदम ઝીણા હોય છે કે તમે એના 6 વાળ ભેગા કરો ત્યારે શું થશે આપણો 1 વાળ થાય। બારીક વાળ મશીનમાં વણી શકાતા નથી એટલે કે આ વાળ એટલા ઝીણા છે કે મશીનમાં પણ એને વણી શકાતા નથી અને તેથી કાશ્મીરના વણાટ કામ કરનારા આ શાલ હાથથી જ વણે છે। બારીક વાળ મશીનમાં વણી શકાતા ન હોવાને કારણે કાશ્મીરની અંદર આ વણાટ કામ કરનારા લોકો શું કરે છે આ શાલને હાથ વડે જ વણે છે। આ લાંબી અને ખૂબ મુશ્કેલ રીત છે આ શાલને વણાટ કરવું બરાબર। એ ખૂબ જ લાંબી પ્રક્રિયા અને ખૂબ જ મુશ્કેલી ભરેલી પ્રક્રિયા છે।
લગભગ 250 કલાકના વણાટ બાદ એક સાદી પશ્મિના શાલ તૈયાર થાય છે. જો મિત્રો, અહીં આપણને આપેલો છે સમયગાળો કે એક શાલને તૈયાર કરવા માટે લગભગ કેટલા કલાક, 250 કલાક જેટલો સમય લાગે ત્યારે એક સાદી પશ્મિના શાલ બને છે. અનુમાન કરો કે ભરત ગૂંથણ સાથેની એક શાલ બનાવતા કેટલો સમય લાગે છે. બરાબર, તો આપણે જાણીએ છીએ કે ખૂબ જ લાંબો સમય આ શાલને તૈયાર કરવામાં લાગતો હોય છે. જેવો અમે તંબુમાં પગ મૂક્યો, મને સમજાયું કે હું તંબુમાં સીધો ઊભો રહી શકતો હતો. બરાબર, ગૌરવ જાની તંબુમાં જાય છે અને તંબુમાં જેવો પગ મૂકે છે એટલે ત્યાં પગ મૂકતાની સાથે જ જાણે કે એને ખ્યાલ આવે છે કે હું તંબુમાં સીધો ઊભો રહી શકું છું, તે મારા તંબુ જેવો નથી. બરાબર, જે ચાપગા જાતિના લોકો સાથે પહાડી વિસ્તારો પર ફરતો હોય અને એમના તંબુમાં જાય છે ત્યારે જુએ છે. બરાબર, તો એ જોતાં જ એને ખ્યાલ આવે છે કે તે મારા તંબુ જેવો નથી. મેં તે પણ જોયું કે રેબો મારા મુંબઈના ફ્લેટના રૂમ જેટલો મોટો છે. બરાબર, ગૌરવ જાની એ તંબુ એટલે કે ચાંગપા જાતિના લોકો એ તંબુને શું કહેતા હતા, રેબોના નામથી ઓળખતા હતા. બરાબર, એટલે ગૌરવ જાની એ ચાંગપા જાતિના લોકો આ તંબુમાં જાય છે એટલે જુએ છે તો એ તંબુ કેવો હતો, જાણે કે એ મુંબઈના ફ્લેટની અંદર જે એક મોટા રૂમમાં રહેતો હતો એટલો મોટો એ તંબુ એટલે કે એને રેબો જોવા મળ્યો. તે વચ્ચેથી બે લાકડાના સ્તંભ દ્વારા ઊંચો રાખવામાં આવ્યો હતો. વચ્ચે બે લાકડાઓ વડે એને ઊંચો રાખવામાં આવ્યો હતો. ત્યાં ચૂલાના ધુમાડાને જવા માટે પણ જગ્યા રાખવામાં આવી હતી. અને આ તંબુ એટલે કે રેબોની અંદર ચૂલાની રચના હતી તો એ ચૂલામાંથી જે ધુમાડો નીકળે છે એ ધુમાડાને પણ તંબુમાંથી બહાર જવા માટેની શું કરવામાં આવી હતી, જગ્યા રાખવામાં આવી હતી. નામ ગ્યાલે કહ્યું કે આ તંબુની બનાવટ હજારો વર્ષો કરતાં જૂની છે. અને ત્યાં પેલો નામ ગ્યાલ એ ગૌરવ જાનીને શું કહે છે કે આ રીતના તંબુ બનાવવાની શરૂઆત ક્યારથી થઈ છે, લગભગ હજારો વર્ષોથી થઈ છે. તંબુ ચાંગપાને ખૂબ જ ઠંડીથી રક્ષણ આપે છે. બરાબર, અને આવા તંબુ ચાંગપા જાતિના લોકોને શું કરે છે, શિયાળામાં ઠંડી સામે રક્ષણ આપે છે. ઠંડી પણ કેવી, શિયાળામાં તાપમાન શૂન્ય કરતાં પણ ઘણું નીચું જાય. બરાબર, શિયાળામાં તો પુષ્કળ ઠંડી પડે અને હવા એટલે કે પવન જો 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય છે. એક તો ઠંડી પુષ્કળ સાથે પવન 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય, આવી વાતાવરણની અંદર પણ આ જાતિના લોકો આવા તંબુમાં રહે છે. અનુમાન કરો, જો તમે આ ઝડપથી જતી બસમાં હોય તો તમે તમારા ઘરથી 1 કલાકમાં કેટલું અંતર કાપી નાખશે, તો જો 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ એટલે કે શું વિદ્યાર્થી મિત્રો, કે જો તમે બસમાં બેઠા હોય તો તમારી બસ આટલી ઝડપે જો જતી હોય તો 1 કલાકમાં તમે 70 કિલોમીટર જેટલું અંતર કાપી નાખો એટલી ઝડપે પવન ફૂંકાય છે. અહીં તમને રેબો આપેલો છે. જો મિત્રો, તો આ જે તંબુ છે એ તંબુ ચાંગપા જાતિના લોકો એને કયા નામથી ઓળખે છે, રેબોના નામથી ઓળખે છે. રેબો નજીક ઘેંટા અને બકરાને રાખવાની જગ્યા હોય છે, ચાંગપા તેને લેખા કહે છે. અને આ તંબુની આસપાસ નજીકમાં જે જગ્યા છે, બરાબર, એ જગ્યા ઉપર એ લોકો શું કરે છે, તો કે પોતાના ઘેંટા બકરાને રાખે છે. બરાબર, ઘેંટા બકરાને રાખવાની જગ્યા હોય છે જેને આ ચાંગપા જાતિના લોકો કયા નામથી ઓળખે છે, લેખાના નામથી ઓળખે છે. લેખાની દિવાલો પથ્થરોની બનેલી હોય
છે, બરાબર. અને એ ઘેટા બકરાને રાખવા માટેની જે જગ્યા છે એની ફરતે એ લોકોએ શું બનાવેલી હશે, દિવાલ બનાવેલી હશે. અને એ દિવાલ શાની હશે, પથ્થરોની બનેલી હોય છે. દરેક પરિવાર તેમના પોતાના પ્રાણી ઉપર ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે, બરાબર. અને આ ચાંગપા જાતિના લોકો પોતાના ઘેટા બકરાને જે પાળે છે તો એ દરેક પ્રાણી ઉપર શું કરતા, એક ખાસ પ્રકારનું ચિહ્ન બનાવતા. સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ પ્રાણીઓ ગણે છે અને તેમને લેખાની બહાર લઈ જાય છે. અને જ્યારે એ ઘેટા બકરાને ચારવા લઈ જવું હોય તો લેખામાંથી જ્યારે બહાર કાઢે ત્યારે પહેલાં તો સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ શું ગણે, પોતાના ઘેટા બકરાને ગણશે. ચાંગપા માટે તેમના પ્રાણીઓ તેમના જીવનનો મહત્ત્વનો ભાગ છે, પર કારણ કે ચાંગપા જાતિના લોકોનું જીવન જ કોની સાથે સંકળાયેલું છે, એમના ઘેટા બકરા સાથે સંકળાયેલું છે. શું કોઈ પ્રાણી તમારા જીવનનો ભાગ છે? ઉદાહરણ તરીકે પાલતુ પ્રાણી તરીકે અથવા તો ખેતીના કામમાં મદદ માટે હોય તો જણાવો, બરાબર. આપણે જાણીએ છીએ કે ગામડાઓમાં હજુ પણ કેટલાક લોકોનું જીવન પશુપાલન સાથે જોડાયેલું હોય છે, બરાબર. એવું ગાય ભેંસ વગેરે પાડીને પોતાનું જીવન ચલાવતા હોય છે, અથવા તો કેટલાક લોકો ખેતી કામ માટે બળદ વગેરેનો ઉપયોગ કરતા હોય છે, તો એમનું જીવન એ પ્રાણી સાથે જોડાયેલું હોય છે. જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે, 5 ઉદાહરણો આપો. જો તમે કોઈ પાલતુ પ્રાણી પાળતા હોય તો એ તમારી સાથે કેવી રીતે સંકળાયેલું છે એ જણાવો. શું ઘેટા અને બકરા તેમની પોતાની રુવાટીની જરૂર પડે છે? ચર્ચા કરો. શું ઘેટા બકરાને પોતાના રુવાટીની જરૂર પડે છે? હા, કારણ કે એમના શરીર ઉપર જે રુવાટી છે એ રુવાટી કેવી હોય છે, ગરમ હોય છે. અને એ રુવાટી એમને ક્યારે ઉપયોગી બને છે, શિયાળાની અંદર ઠંડી સામે રક્ષણ મેળવવામાં ઉપયોગી બને છે. આગળ છે શોધી કાઢો. તમે વાંચ્યું કે ચાંગથાંગમાં તાપમાન કેટલું થઈ જાય છે, 0 સેલ્સિયસ થઈ જાય છે, અથવા તો એના કરતાં પણ નીચું જતું રહે છે. ટીવીમાં આવતા સમાચારમાં ભારતના શહેરો અથવા તો બહારના દેશો જ્યાં તાપમાન 0 સેલ્સિયસ કરતાં નીચું જતું હોય તે શોધો. તમે કયા મહિનામાં આવી આ જોવાની ઈચ્છા રાખો છો, બરાબર. ઘણી વખત ટીવીમાં પણ આવશે કે સમાચારની અંદર કે કેટલાક વિસ્તારોમાં તાપમાન 0 સેલ્સિયસ કરતાં નીચું થઈ જાય છે, અથવા તો બરફ છવાઈ ગયેલો આપણને જોવા મળે છે, બરાબર. ખાસ કરીને શિયાળાની મોસમમાં આપણે જોઈએ તો જમ્મુ કાશ્મીર, બરાબર, લદ્દાખ વગેરે જેવી જગ્યાઓ ઉપર શું થઈ જાય છે, બરફ છવાઈ જાય છે. કેટલીક બહારના દેશોમાં પણ શિયાળાની અંદર બરફ છવાયેલો આપણને જોવા મળે છે. હવે જોઈશું આપણે શ્રીનગર તરફ. મેં થોડા દિવસો ચાંગપા જાતિના લોકો સાથે વિતાવ્યા. કોણે? ગૌરવ જાનીએ થોડા દિવસો ચાંગપા જાતિના લોકો સાથે વિતાવે છે, પરંતુ દુર્ભાગ્યે હવે મારે આગળ જવાનો સમય આવી ગયો. પરંતુ હવે એને શું થયું, ત્યાંથી એને આગળ જવાનો સમય થઈ ગયો. હવે કઈ તરફ જવાનો છે? શ્રીનગર તરફ જવાનો છે. મારી પાછા ફરવાની સફર મને દુનિયાના આ ખાસ પ્રકારના ભાગથી દૂર શહેર તરફ લઈ જશે, જે તદ્દન જુદી જ દુનિયા જેવું લાગે છે. અને આ સફર એને તદ્દન જુદી જ દુનિયા જેવું લાગ્યું, કારણ કે મુંબઈના શહેરોમાં જે ગીચ વસ્તી, બરાબર, અને મોટી મોટી ઇમારતોમાં રહેતો હતો એના કરતાં આ યાત્રા દરમિયાન એને અલગ જ અનુભવો થયા. એટલે કે તદ્દન જુદી જ દુનિયા જેવું એને લાગે છે. આ વખતે મેં લેહથી જુદો રસ્તો લીધો. લેહ તરફથી કઈ તરફ જાય છે? જુદા જ રસ્તે આગળ વધે છે. હું શ્રીનગર તરફ જવા માટે કારગિલ પર થઈને જતો હતો, બરાબર. એ શ્રીનગર તરફ આગળ વધે છે તો એ કયા રસ્તાથી જાય છે? કારગિલ તરફથી આગળ જાય છે. મેં બીજી ઘણી અદ્ભુત ઇમારતો અને જુદા જુદા ઘર પણ જોયા. અને કારગિલ તરફ
ના રસ્તાથી શ્રીનગર તરફ જાય છે તો એ રસ્તે પણ એ ઘણી બધી ઇમારતો અને જુદા જુદા ઘરો જોવે છે. કોણ? ગૌરવ જાની. હું શ્રીનગરમાં થોડા દિવસ માટે રહ્યો. આ ગૌરવ જાની શ્રીનગરની અંદર થોડા દિવસ માટે રહે છે. હું ત્યાંના ઘર જોઈને આશ્ચર્યચકિત હતો. ત્યાંના ઘર જોયા એટલે એને પણ નવાઈ લાગી. તેમણે મારું દિલ જીતી લીધું. બરાબર, ત્યાંના ઘર જોયા એટલે એ તો ખૂબ જ ખુશ થઈ ગયો. કેટલાક ઘર પર્વતો પર હતા તો કેટલાક પાણી પર હતા. બરાબર, ગૌરવ જાની આ શ્રીનગરમાં રહે છે તો એના ત્યાંના ઘર જોયા એટલે એ તો ખૂબ જ ખુશ થઈ ગયો. કારણ કે કેટલાક ઘર પર્વતો ઉપર હતા અને કેટલાક ઘર તો પાણી ઉપર બનાવવામાં આવેલા હતા. મેં તેના ઘણા ફોટા પણ લીધા. બરાબર, અને એણે ત્યાંથી તેના ફોટા પણ પાડી દીધા. મારું ફોટો આલ્બમ જુઓ, પાના નંબર 128 ઉપર આપેલું છે. બરાબર, એણે જે કાંઈ ફોટાઓ લીધા છે એ ફોટાઓ આપણને પાના નંબર 128 ઉપર જોવા મળશે. અહીં આપણને આપેલા છે ફોટાઓ. છો મિત્રો, શ્રીનગરના ઘર, મારું ફોટો આલ્બમ. શ્રીનગરની અંદર કેવા પ્રકારના ઘરો જોવા મળે છે એ મારા ફોટો આલ્બમમાં તમે જોઈ શકશો. બરાબર, ગૌરવ જાનીએ શ્રીનગરની અંદર વિવિધ જગ્યા ઉપર જે ઘરો છે એના ફોટો લીધા છે. એમાં પહેલો ફોટો આપણે જોઈએ તો કે જે મુસાફરો શ્રીનગર આવે છે તેઓ હાઉસ બોટમાં રહેવું પસંદ કરે છે. જો મિત્રો, અહીં પાણીની અંદર ઘરો બનાવેલા છે. બરાબર, પાણીની અંદર શામાં છે? હાઉસ બોટની અંદર, સ્ટીમર વહાણની જેમ. બરાબર, હાઉસ બોટની અંદર શ્રીનગરમાં આ ઘર પાણીમાં બનાવેલા છે. આ હાઉસ બોટની લંબાઈ અને પહોળાઈ કેટલી છે જો તો કે હાઉસ બોટ 80 ફૂટ લાંબુ અને લગભગ 8 થી 9 ફૂટ પહોળાઈ ધરાવતું હોય છે. બરાબર, આપણે ઘણી વખત દરિયામાં જોયું કે વહાણ કે સ્ટીમરની અંદર પણ રહી શકાય એવી રચના હોય છે. બરાબર, ઘરો આપણને જોવા મળે તો એ જ રીતે શ્રીનગરની અંદર એણે હાઉસ બોટમાં આવા ઘર બનાવેલા જોયા. આ હાઉસ બોટ 80 ફૂટ લાંબુ અને લગભગ 8 થી 9 ફૂટ પહોળાઈવાળું હતું, જેમાં ઘર બનાવેલા હતા. જ્યારે બીજું આપણને આપેલું છે જુઓ કે શ્રીનગરમાં ઘણા પરિવાર ડોંગામાં રહે છે. બરાબર, આજે પાણીની અંદર નાવડી જેવી રચના દેખાય છે અને આ જે ઘર દેખાય છે એ કયા નામથી ઓળખે છે? એને ડોંગા તરીકે ઓળખે છે. બરાબર, ઘણા પરિવાર આવા ડોંગામાં રહે છે. આવી બોટ તાલ સરોવર અને ઝેલમ નદીમાં જોઈ શકાય છે. બરાબર, આ રીતની બોટ આપણે શ્રીનગરમાં જઈએ તો ક્યાં જોવા મળશે? તાલ સરોવર અને ઝેલમ નદીના પાણીમાં તમે જોઈ શકો છો. બરાબર, આવા ઘરની અંદર ડોંગામાં પણ ત્યાં કેટલાક પરિવારો રહે છે. અને ડોંગાની અંદર જુદા જુદા ઓરડાવાળા ઘર હોય છે. બરાબર, અને એની અંદર પણ પાછું શું હોય છે? વિવિધ પ્રકારના ઓરડાઓ બનાવેલા હોય છે. હવે આગળનો ફોટો જોઈએ. આ છે હાઉસ બોટની છત પર અને કેટલાક મોટા ઘર પર લાકડાની સુંદર કોતરણી કરેલી હોય. આપણે જે આ હાઉસ બોટ જોયું તો હાઉસ બોટના જે ઘર છે એની ઉપરનો જે છતનો ભાગ છે એને અંદરથી તમે જોશો તો આ રીતની લાકડામાં જ શું કરેલું છે? સુંદર કોતરકામ કરેલું છે. આ કોતરકામ એટલે કે આ ભાતને શું કહેવામાં આવે છે? ખતમબંડ કહેવામાં આવે છે. બરાબર, આ જે કોતરણી કરેલી છે અને ડિઝાઇન બનાવેલી છે એ ભાત ને બરાબર શું કહેવાય છે? ખતમબંડ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે કેટલાક ઘર આપણને આ રીતે જોવા મળશે જુઓ તો કે કાશ્મીરના ગામડાઓમાં કાપેલા પથ્થરો એકબીજા ઉપર ગોઠવી તેના પર કાદવ લગાવી પણ ઘર બનાવવામાં આવે છે. તો કેટલાક ઘરો તમે જોશો તો આ રીતના છે. બરાબર, તો કે પથ્થરો, આ રીતના પથ્થરો હોય, મોટા મોટા પથ્થરો એને કાપીને આ રીતે પ
पत्थरो गोठवी एना उपर शुं करवामां आवशे, कादव नो गारो लगावी देवामां आवशे अने એમાં થોડાક લાકડાઓ પણ ઉપયોગ કરવામાં આવશે અને પોતાનું ઘર બનાવવામાં આવશે, જેમાં લાકડું પણ વપરાય છે અને ઘરના છાપરા ઢાળવાળા હોય છે. જો મિત્રો, અહીં ઉપર છાપરું જે રચના છે એ કેવું છે, ઢાળ ત્રિકોણાકારમાં, એટલે વરસાદ પડે તો સીધું પાણી વહી જાય. તો આ રીતના ઢાળવાળા મકાનો પણ કાશ્મીરની અંદર ગામડાઓમાં જોવા મળે છે, જે સાના બનેલા છે, પથ્થરો લાકડાઓ અને કાદવ લગાવીને બનાવેલા હોય છે. જ્યારે આ ફોટોગ્રાફની અંદર આપણે જોઈએ તો થોડા જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ હોય છે, બરાબર. જો આ ઘરની દિવાલથી તમે જોશો તો બારી કઈ તરફ, ઘરની દિવાલથી પણ ઘણી બારીની રચના રાખેલી છે. તો થોડા જૂના ઘરમાં આ રીતની ખાસ પ્રકારની બારીઓ હોય છે જે દિવાલની બહાર નીકળેલી છે. જોયું, દિવાલથી ઘણી બહાર નીકળેલી આપણને જોવા મળે છે, જેને ડબ કહેવાય છે. શું કહેવાય છે? ડબ કહેવાય છે. યાદ રાખજો અથવા તો તમે નોંધી લેજો મિત્રો, કે દિવાલની બહાર તરફ નીકળેલી બારી જેને કાશ્મીરના લોકો શું કહે છે, ડબ તરીકે ઓળખે છે. તેમાં સુંદર ભાત છે, બરાબર. બારીમાં તમે જોશો તો અલગ અલગ પ્રકારની તમને ડિઝાઇન બનાવેલી છે, પોતાને કામ કરેલું જોવા મળશે અને ત્યાં બેસીને મજા માણવી અદ્ભુત છે, બરાબર. અને ત્યાં બારી ઉપર બેસીને આપણે ખૂબ જ કાશ્મીરના મજા માણી શકીએ છીએ. જ્યારે આગળ આપેલું છે, જુઓ અહીં જૂના ઘર પથ્થર, ઈંટો અને લાકડાના બનેલા હોય છે. મોટાભાગના કાશ્મીરમાં તમે શ્રીનગરમાં જાઓ તો ઘરો જે જૂના ઘર છે આપણને સેના જોવા મળશે, પથ્થર, ઈંટ અને લાકડાના બનેલા જોવા મળશે, જેમાં દરવાજા અને બારીઓમાં સુંદર મહેરાબ હતા, બરાબર. અહીં આપણને જો બારી અને દરવાજા આપેલા છે તો એની અંદર શું છે, ખૂબ જ સુંદર મહેરાબ એટલે કે ડિઝાઇન કોતરણી આપણને જોવા મળશે, બરાબર. તો આ સુંદર કોતરણી કામવાળી રચના ત્યાંના દરવાજાઓ અને બારીઓમાં આપણને જોવા મળે છે. ત્યાર પછી આગળ જોઈએ, જ્યારે મેં મુસાફરી ચાલુ કરી અને મેં અનુમાન નહોતું કર્યું કે કોઈ એક રાજ્યમાં જ મને આટલા અલગ અલગ પ્રકારના ઘર અને અલગ અલગ રહેણી કહેણી જોવા મળશે. ગૌરવ જાની વિચારે છે કે જ્યારે મેં યાત્રાની શરૂઆત કરી હતી ત્યારે મને પણ એવું કોઈ જ વિચાર કે અનુમાન નહોતો લગાવ્યો કે જે જ્યાં રાજ્યોમાં ફરીશ ત્યાં મને આટલા અલગ અલગ પ્રકારના ઘર જોવા મળશે અને અલગ અલગ પ્રકારના લોકોમાં રહેણી કહેણી જોવા મળશે. મને લેહમાં પર્વતો ઉપર રહેવાનો અને શ્રીનગરમાં પાણી પર રહેવાનો અદ્ભુત આનંદ થયો, બરાબર. લેહમાં એ પર્વતો ઉપર રહે છે, બરાબર. ચાંગપા જાતિના લોકો સાથે પર્વતો ઉપર રહે છે તંબુની અંદર. જ્યારે શ્રીનગરમાં આવે છે તો ત્યાં પાણીની અંદર જે ઘરો હતા ત્યાં પણ રહે છે અને એને ખૂબ જ આનંદ થાય છે. મેં જોયું કે કેવી રીતે બંને પ્રકારના ઘર તેના વિસ્તારની આબોહવાને અનુરૂપ બનાવવામાં આવ્યા હતા અને એ બંને પર્વતો ઉપર બનેલા ઘરોને પણ જુએ છે અને પાણીની અંદર રહેલા ઘરો બનાવવામાં આવેલા ઘરોને પણ જુએ છે. તો એને વિચાર આવે છે કે બંને ઘર ત્યાંની આબોહવા, બરાબર, કે શિયાળામાં ઠંડી સામે રક્ષણ કેવી રીતે મેળવી શકાય એને અનુરૂપ એ ઘરો બનાવેલા હતા. અહીં તમને ફોટો આપેલો છે. જો મિત્રો, ડાલ સરોવરમાં મુસાફરો શિકારાનો આનંદ માણે છે, બરાબર. દાલ સરોવરમાં છે, આપણે શ્રીનગર જઈએ તો દાલ સરોવરની અંદર આપણને આ રીતની બોટ એટલે કે હોડી જેવી રચના જોવા મળશે અને એમાં બેસીને લોકો શું કરે છે, આનંદ માણે છે. આગળનો મુદ્દો છે પરત મુસાફરી, એટલે કે હવે એ શું કરે છે, શ્રીનગરથી પરત ફરે એટલે કે પાછો ફરે છે, મુંબઈ આવવા રવાના થાય છે. હવે પરત જવાનો સમય થયો એટલે કે પાછા ફરવાનો સમય થયો.
જમ્મુમાં મેં જેવા ઘર મુંબઈમાં જોયા હતા તેવા જ ઘર જોયા, અને જમ્મુ કાશ્મીરની અંદર જે મુંબઈમાં ઘર હતા એવા જ હતા, જે ઘરો સિમેન્ટ ઈંટો સ્ટીલ અને કાચના હતા. આ ઘર ખૂબ જ મજબૂત હતા, બરાબર, અને એ સ્ટીલ સિમેન્ટ કાચ વગેરેના જે ઘર હતા એ ખૂબ જ મજબૂત હતા. પરંતુ સદનસીબે તે ઘર જેવા લે અને શ્રીનગરમાં જોયા તેવા ખાસ ન હતા. પરંતુ એને નવાઈ તો ક્યાં લાગે છે, તો કે લેહમાં પર્વતીય વિસ્તારો ઉપર જે ઘરો જોયા તે અને શ્રીનગરમાં જે પાણીની અંદર જે મકાનો બનાવ્યા હતા તે એ ખૂબ જ ખાસ પ્રકારના ઘર હતા, જે મને જમ્મુ કાશ્મીરમાં પણ જોવા મળ્યા નહીં. એક લાંબી મુસાફરી પછી હું અને લોનર મુંબઈ પહોંચવા આવ્યા, બરાબર, અને ગૌરવ જાણે એક ખૂબ લાંબી મુસાફરી કર્યા બાદ એ લોનર એટલે કે પોતાની મોટરસાઇકલ સાથે એ મુંબઈ પહોંચવા આવે છે. હું ભારે હૃદયે પરત ફર્યો, એની ઈચ્છા નહોતી થતી પાછા ફરવાની. મને એ પણ અનુભવ થયો કે મારી મોટરસાઇકલ પણ પાછું આવવાન હતું, બરાબર, એની પણ ઈચ્છા નહોતી પાછી ફરવાની, અને એની મોટરસાઇકલને પણ જાણે કે ત્યાંથી પાછું મુંબઈ ન આવવું હોય એવું એને લાગે છે. હું કેમેરામાં થોડી યાદો લઈને આવ્યો હતો, અને ગૌરવ જાણે જે જે જગ્યાઓ ઉપર મુસાફરી કરે છે ફરે છે તો ત્યાંની કેટલીક યાદોને એ શું કરે છે, કેમેરા દ્વારા ફોટા પાડી લે છે. અને ખરેખર આ અંત નહોતો, અને એ પાછો ફરે છે એટલે એનો મતલબ એ નથી કે એની મુસાફરીનો અંત થયો. હવે પછી જ્યારે લોનર અને હું શહેરથી કંટાળીશું ત્યારે ફરી નવી મુસાફરીનું આયોજન કરીશું, અને એ કહે છે કે આ મારી મુસાફરીનો કોઈ અંત નથી. જ્યારે પણ હું અને મારી મોટરસાઇકલ આ મુંબઈ જેવા શહેરોમાં કંટાળી જશું ત્યારે ફરી પાછા આવા જ કોઈ નવા, બરાબર, મુસાફરોના સ્થળોનું આયોજન કરીશું. અહીં આપણને એક ચિત્ર આપેલું છે, શું તમે કહી શકો છો કે આ ચિત્રમાં શું બતાવ્યું છે, આ ચિત્રની અંદર શું બતાવ્યું છે? તો કે કાશ્મીરની અંદર દરેક ગલીઓમાં શું હોય છે, બેકરી હોય છે, બરાબર. આપણે ત્યાં જે રીતે આપણે જોઈએ કે ગલીઓમાં દુકાનો, નાની મોટી દુકાનો હોય, એ જ રીતે કાશ્મીરની અંદર પણ ગલીઓમાં શું હોય છે, નાની બેકરીઓ હોય છે. કાશ્મીરના લોકો તેમના ઘરે રોટલી બનાવતા નથી. જો કાશ્મીરના લોકો શું કરે છે, પોતાના ઘરે રોટલી બનાવતા નથી, તેઓ આવી બેકરીમાંથી રોટલી ખરીદી લે છે, બરાબર, અને આવી બેકરી હોય ત્યાંથી રોટલી ખરીદી લાવે અને પોતાનું ભોજન મેળવે છે, બરાબર. આગળ છે, કહો, જમ્મુ અને કાશ્મીરમાં અમુક ભાગોમાં ઘર આબોહવાને અનુરૂપ અને ત્યાંના લોકોની જરૂરિયાત મુજબ બનાવેલા હતા, બરાબર. ગૌરવ જાણે જમ્મુ અને કાશ્મીરમાં જાય છે, ત્યાંના ઘરો જુએ છે, તો એ ઘર કેવા હતા, ત્યાંની આબોહવાને અનુરૂપ, એટલે ખૂબ ઝડપી પવન ફૂંકાતો હોય, કે શિયાળામાં પુષ્કળ ઠંડી પડતી હોય, બરફ પડતો હોય, તો પણ ઘર ટકી રહે અને લોકોને ઠંડી સામે રક્ષણ મળી રહે એ પ્રકારના એને ત્યાં જોવા મળે છે. તમે રહો છો ત્યાં જુદા જુદા પ્રકારના ઘર છે? જો હા, તો તેના કારણ વિશે વિચારો, બરાબર. આપણે રહીએ છીએ ત્યાં જોઈએ તો આપણને જુદા જુદા પ્રકારના ઘર જોવા મળશે. કોઈ કાચા મકાન હોય, કોઈ પાકા હોય, ધાબાવાળા, પતરાવાળા, તો કેટલીક ઊંચી ઊંચી ઇમારતો પણ હોય, તો કેટલાક વિશેષ પ્રકારના આપણને બંગલાઓ પણ જોવા મળે છે. તમે તમારા પોતાના ઘર વિશે વિચારો, તેમાં શું કંઈ ખાસ છે? જેમ કે ખૂબ વરસાદ વખતે ઢાળવાળા છાપરા અથવા તો પરસાળ જ્યાં તમે ખૂબ જ ગરમી હોય તો સૂઈ શકો છો, કે જ્યાં સૂર્યના તાપમાં વસ્તુઓ સૂકવવા મૂકી શકાય તો એનું ચિત્ર બનાવો,
બરાબર. આપણે પણ જોઈએ છીએ આપણા ઘરની અંદર પણ કેટલીક એવી રચના, વિશેષ રચના હોય બરાબર, જેથી કોઈ વસ્તુ સૂકવવી હોય તો આપણે ઘર ઉપર સૂકવી શકીએ. તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ જુઓ. શું તે કાદવ, ઈંટ, પથ્થર, લાકડું કે સિમેન્ટનું બનેલું છે? બરાબર, તમે તમારા ઘરની રચના જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે તમારું ઘર શેનું બનેલું છે, એમાં કઈ કઈ વસ્તુ વપરાય છે. ઈંટ, પથ્થર, રેતી, લોખંડ, બરાબર, સિમેન્ટ, લાકડું. ચર્ચા કરો અને લખો. અહીંયા આપણને એક ફોટો આપેલો છે, જુઓ આ ચિત્ર. જુઓ તમે ચિત્રમાં કોઈ ઘર જોઈ શકો છો? હા, બરાબર. આપણને અહીં જે નાના નાના ઝૂંપડા જેવા દેખાય છે એ શું છે? એ પહાડી વિસ્તારમાં બનાવેલા ઘરો છે. આ ઘરો પથ્થરો અને ગારાથી બનાવેલા છે. પથ્થરો બરાબર ગોઠવી, ગારો લગાવી, કાદવ લગાવીને મકાનો બનાવેલા છે. અહીં શિયાળામાં કોઈ રહેતું નથી, બરાબર. આ જે ઘરો છે પહાડી વિસ્તારના, અહીં શિયાળામાં કોઈ રહેતું નથી, પરંતુ ઉનાળામાં બાકરવાલ લોકો તેમના ઘેટાને જ ઊંચી જગ્યાએ જ રહેવા લાવે ત્યારે અહીં રહે છે. શિયાળામાં તો અહીં કોઈ જ રહેતું નથી, પરંતુ ઉનાળા દરમિયાન કોણ આવે છે? બાકરવાલ જાતિના લોકો ઘેડા બકરા ચારવા આવે છે ત્યારે આ બાકરવાલ જાતિના લોકો આ ઝૂંપડાઓમાં એટલે કે ઘરોમાં રહે છે. તમે ચાંગપા અને બાકરવાલ લોકોની રહેણી કહેણીમાં કોઈ સમાનતા અને તફાવતનું અનુમાન કરી શકો છો? હા, તો કે ચાંગપા જાતિના લોકો અને બાકરવાલ જાતિના લોકો શું કરે છે? તો કે ઘેટા બકરા પાળી પશુપાલન કરીને શું કરે છે? પોતાનું ગુજરાન ચલાવે છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરે છે, બરાબર, ઘેટા બકરાઓને ચરાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે, બરાબર. તો આપણે આ પાઠની અંદર આટલી વસ્તુઓ શીખ્યા, બરાબર. તો જે કાંઈ અગત્યની મુદ્દાઓ હોય, બરાબર, એ તમારે એનું વાંચન કરવું, બરાબર. આભાર.